માય માપ જમાય દીવી અરે રણમલિયા ભીમડા નાચો ખરેખર મારી નાચ ભોગવાવનો તરહુરિયો ટીમો અમર કરી દીધો પણ યા મારા બાપ માહિતીમાં પૈદવાનું આહુડું પડ્યું છે એમને જગતના કામ નથી થતા એમને જગતના દુઃખ નથી મળતા આંધળાની એક આંખ હતી અને આંધળાની લાકડી હતી ને ઈ ભાંગી ગઈ એકનો એક દીકરો હતો ઈ વિયો ગયો અને દીકરાનું મળું ખોરામાં લઈ જગ્યા માથે હાથે ખાડો જારી અને જેથી જીવતા અમાથી લીધી સીતા મારી પાવાની દેવીને નહીં કીધું હોય અરે મારી પાવાની દેવીનો દીવો જમાઈ ગયો મને માઇતમાં પૈદમાં ને ઓરતો તો ઈ છે મોતનો ભય નથી મરી તો જવાનું છે પણ મને ઓરતો તો ઈ રહ્યો મારી દીવીનો દીવો છપાઈ ગયો મારી દીવીનું વાહિદું વારવા જેવું દોર્યું અને તય મારી પાવાની દેવી બોલી છે મારા માઇતમાં પૈદમાં બગથનાની જઈના માથા ગોરમલની દેવી મારા બાપ મારી ભાઈઓ ભાઈઓના ભાવની ગોરાના ધરો બંધી અજા યાર આઈ થઈની જગ્યામાં છે એક આ ગરીબ વસ્તીનો હવા પાણીનો તાવો જમવો આવીશું ધન ઘણી ધન ભાઈ જાજા જહના બાપના દીકરાઓનો ભાઈઓ પેલા માણા આજે આ જગ્યામાંથી આવીને આમ જો એક માળાના મોતીડા થઈને બેઠા છે ને મારા બાપ ગુરમલની દેવીને મારા બાપ નાયરની દેવીને મારા બાપ જીવનની દેવીને હારું પણ મારી વસ્તી પાસ નગલા પાસાની જો યા જીના બની માંગણીયું માંગો માંગો પાસ નગલા પાસાની જીના બની માંગણીયું માંગો
અને કદાચ આ રાયથલીની જગ્યા માથે મારી વસ્તીનો તો મુઠ્ઠી ઘણું તો ખાઈ અને એક દી અમારી લુડકીના ધાકલે જો લેખ ન લખી દઉં અને મારી વસ્તીના જો મનના ન કરી દઉં અને કદાચ મારી નાયકની મારી પાસે છોકરીઓ જામરખ લઈને ઊભી રહું ને તેની મને ગોરમલની દીવીને મને નાયની દીવીને મને ખોટ લાગી રહ્યો દર્શનનો લાભો લેવા આવી છે મળે પૈસે મળે મરી ટૂટા વેલાની હાથલાર મરી મારિયા વેલાની ભાગલાર અરે એ વસ્તીમાં નજર માંગતી જાય જીઓ કોક દુખિયા હોય ને કોક શેર માટી હાટું રોતા આઈ છે મરી આમળે આમળે મરે કુજી નાવા જાગે કુજી દેખા જાગે મળી કદાચ જગત એમ થાય કે આ વસ્તી વાહે ક્યાં કોઈ છે જહો હા દેવા મરગલા એ મરા બે મખા મરગલા મરી મરી દહે રાની દીવી ભાઈ એ કાના બાપા આ વચ્ચે જુવાનિયા હતા બેહી ગયા છે ને હાકડ કર નાખી આટલી બધી હા આપણા ભાઈઓના જે કાંઈ જુવાનિયા હોય એમને હા થોડીક થોડીક દયા કારણ કે નાયત આવી હોય સમાજ આવી હોય હા તો એને થોડુંક માન પાન દેવું આપણી ફરજ આવે આપણે પછી તો આપણે આગળ બેહવાનું છે મારો ભાઈ જાણવા વી ગયા ઈ માઠુડા વી ગયા જે તને સમજાવે વાત ન મળી ઈ વાલાના વિયોગ પડી ગયા વાલાના વિયોગ પડી મળે રામપરની જગ્યા હોય તો ભલે ટંકારાની જગ્યા હોય તો પણ એ જગ્યા માથે મારા બાપ લખાવ્યું માનું ધર્મ એનું પુણ્ય પડ્યું છે હો એ પેઢીની પોણી આ થવા દેતી નહીં મરી દીવી हमरे રામપુરની જગ્યા કંકરની જગ્યામાં તમારી વસ્તી સામે કોઈ લાગ્યો લાગ માલે કોઈ રાવા જાગે કોઈ મેખા જાગે પણ મને લખા ભીમની દીવીન મને હકત ની ટપોરો મારી બેઠા
જો નખા ખરે પણ જેની દૂધણીએ જો ને દીવા બળે બેટા કદાચ હાડા જલ્દી નો આયલો ઓળખવા હોય અને મને સોલંકી વીર વાછરાને હાથ કરે કડવી ભલે ને હોય લીમડી પણ શીચર વરણી સાય બાંધવો ભલે હોય બોલડે તો પોતાની કહેવતમાં કીધું છે ને હવા શેરે હગુ અને ઢાકણી ભાઈ 5 પેઢી કે 50 પેઢી ઠીકરીમાં પડ્યું હોય ને તો તપે પણ મારી હા ભાઈ પીપળિયાની જુદી જગ્યા માથે મારા બાપા ગુરુમતની દીવી મરવા નયા અરે વાલા હતા એના તો વિયોગ પડ્યા ડાયાના પડ્યા દુકાન હસલા જેવા માઢુડા વિહાઈ ગયા હો પણ એના પગલા હજી પડ્યા એના પગલા મારી પાવાની દીવી હજી પડ્યા પણ મારી વસ્તી મનના વેગ મેલી મનના તરંગ મેલી અને મારી ગોરબલની દીવીના બની જાવ અને મારી પાવાની દીવીના કીધેલા કદાચ સદ મારી વસ્તી પાડી જાય અને મારા સીધેલા કેડે હાઈલા જાય અને જુગમાઈ મારી વસ્તીને જો કાંટો લાગવા થવું હવે ધર્માથી કરીને જવાબ ખરા નામે બેઠી હોય મારા બાપ નાયાની ખોડિયા રે હાડા તળદીનો હડકવા તો પાલવું પણ તૂટો વેલો હોય વાંજિયા મેણો હોય અને મને ગોરબલની દીવીન મને નાયાની દીવીન મને ખોડિયાને મારી વસ્તી હાથ કરે સાંભળે ડુબરા જાણી એકલ જાણી અને કદાચ જગત એમ થાય કે આનું કોણ ઉપરાણું લે અને બેટા એકલ જાણી મારી વસ્તી માથે કોઈ 5 આંગળાનો વ્યવહાર કરે કોઈ લાગ્યો લાગ માલે અને બેટા જો હકદડી એનો હિસાબ ન કરી લઉં અને જો રાવા હોય જો રાવાને ખેદી ન નાખું ને આપણે જય હો
મારા દાદા મારા દાદા દેવજી મારા દાદા દેવજી વિશ્વાસ દીદી મારી ધોરિયા ભેરા નારાવની દેવજી વિશ્વાસ અરે જગત રૂઠી જાય મારી દીવી ભાઈ રૂઠે હકુ રૂઠે તું દુબરું મારું મેલી સીધી જતી દોબડો પાણી હોય ને તો મને દીવજીની દીવીને મને બહુ વાલું છે અને કદાચ હૈયામાં ગરીબી રાખી અને મારી વસ્તી ભાવ રાખે મને દેવજીની દીવી સામો તાર રાખે અને જો મારી વસ્તીનો તાર ફૂટવા દઉં અને કદાચ મારી નાઈટ ટપોરો મારે અને મારી નાઈટનો જો ટપોરો હુનો પડવા દઉં સાંભળે રેવા દે મારી કુરકી 18 દિવસની મીઠાની પથારી ઊભી થઈ જાય અને બેટા તારો એક ગયો છે ને પણ જો એક ડાઈને જો મેં ન દઉં અને જો એક દી પીટો વેલો જો હાથી ન દઉં અને મારા મણદરિયા કુના તો ગામડા નો બનાવું ને આમળે ઘરમાં બેસરી બેઠી છે પાવાની દેવી બેઠી છે પણ કોક દી વિપત પડે દોઈની વેળા પડે અને તેથી કદાચ મને મણદરિયાનું 100 મહિનાનું સોરું મને ભકુડિયાની મેરણીને હાથ કરે અને બેટા જો હાથે આવીને ઊભી ન રહો જેમાં સંદણ પડ્યું શોકમાં મારીના મારીના જગન ઈજના પોનો મળે તો કોઈ સંદણ ના પાડતું કોકો મળે જો સંદન ના પાર ભાઈ ભાઈઓ કે નહીં કહેવાય પોતાના કે નહીં કહેવાય મારા કીધે કોઈ મારા નો થઈ જાય પણ પોતાના તો ઈ કહેવાય ભાઈઓનું દુઃખ જોઈ અને કોક બાપના દીકરા રોતા
એમણે મોઢે નથી રૂડું લગાડતો. અમારે હાજર ગોવા અમારે ગોપાલભાઈ કોઈક વસ્તીની માલિકા દુઃખ હોય ને અને વસ્તી રોતી હોય ને એ વસ્તી હાટું થઈ મરી નાખ મારા બાપ ગોરબલની દેવી પાયે આ હુડા પાડે રેવા દે મારા બાપની રેવા દે મને. આ વસ્તી રોવે છે અમારેથી નથી જોવાતું તારેથી કેમ જોવાય છે મારા બાપા. વસ્તી એટલું કહું છું ગોરબલની દેવી નાયલની દેવી જીવરાજની દેવી હું આના હીરાની દેવી એટલું કહું છું મારી વસ્તી કવાથી પાછા રહી ગયો કવા બોલીથી પાછા રહી ગયો. આજે આ જગ્યામાં તમારા બાપ તો ખુલેલી વસ્તી મારા બાપ ગોરબલની દેવી મારા બાપ નાયલની દેવી જોઈતી હો હાસ્યું કરાવતી નહીં યા બાપુ કરાવતી મરી વો ગાળની જુની જગતુની દેવી મારા બાપા કોનાની જોઈએ દુઃખ પડે કસોટી પડે દુઃખ તો મારા દાદા વનામાંથી પડ્યું નોરિયા ભાઈઓ નોરિયું હગું પોતાનું આખું પરિવાર હતું ને ભંડારીયા કુવામાં હોમાઈ ગયું એવો સમય એક દી આ મોરબીના ટીબામાં થયો હતો મારા બાપ ગુરુવાની દેવી મારા બાપ માલાની દેવી થોડી મારા બાપ ગુરુવાની દેવી મારા બાપ માતાના કે બાજુની
અરે એક દી સાર વાળા લગી આ જલિયો રોયો તો સાના ખૂણે રોતો તો તેથી આવીને ઉભી મારા બાપ બોલેની દેવી મારા બાપ માલાની દેવી મારા બાપ મુરવાની દેવી દેવા દે ઓસિયા આહુના પાણીમાં અને એની મારી અધૂરી બોલી પૂરી કરી દે होना ना हलावारी ये कदी ना समय हाथ वाजा हमें गुरुवानी फिरती जहो जहो मरी सायलनी वीरू मरा दादा गोरमलनी देवी मरा बाप नाया एक दिन आ समय ઉપલેટાના રખા વજીતા બોલી છે સકોડા પરીની મેલડી વજીતા બોલી છે અને મોરબની જગ્યા માથે મારી તે અમર લેખ લખ્યો છે બધા લાભુડાના પહોળા મારા પિંગલના વ્યવહારે મારી પિંગલની બોલીએ પાછી પાડું તને મને હો ગૌની વાટે પડી છે તારી વસ્તી હો કોઈ લાગી જો લાગ માને તારી વસ્તી માથે કોઈ ये रूम में समड़े जहो